મને લાગે છે કે દીકરીનું વાલ એ ઉપરનું કાવ્ય છે, એટલે પ્રત્યેક દીકરીના માતા પિતાને આ ગમશે. કાવ્યનું શીર્ષક છે દીકરીનું વાલ. દીકરીનું વાલ એમ છલકાતું જાય, દીકરીનું વાલ એમ છલકાતું જાય, જેમ મોજાથી છલકાતો દરિયો. વળી વળીને કંઈક ભીંજવે કિનારા, ને તોય એ તો ભર્યો ને ભર્યો. પાંચી કાકુ કાટી ખણખણતા રોજ, અને રણઝણતી ઝાંઝરીઓ જાગે. પાંચી કાકુ કાટી ખણખણતા રોજ, અને રણઝણતી ઝાંઝરીઓ જાગે. ખિલખિલતા મોગરાની મગમગતી મહેક લઈ ટોકા ચાલ્યા છે ક્યાંક આઘે. પા પગલીથી, પા પગલીથી રૂમઝૂમતી ચાલતણી કેડીથી રસ્તો વિસ્તર્યો. દીકરીનું વાલ એમ છલકાતું જાય, જેમ મોજાથી છલકાતો દરિયો. ખોરડાના ખૂણામાં ખાલી પો આજ આમ ડુસકા ભરતો મેં તો દીઠો. ખોરડાના ખૂણામાં ખાલી પો આમ આજ ડુસકા ભરતો મેં તો દીઠો. ખોવાયો ક્યાંક જઈ ટહકો જે રોજ રોજ ગૂંજતો તો કાનમહી મીઠો. બારણીએ ઝૂલનતા તોરણને ચાકડાના, બારણીએ ઝૂલનતા તોરણને ચાકડાના ટાંકાએ ટોકો સંઘર્યો. દીકરીનું વાલ એમ છલકાતું જાય, જેમ મોજાથી છલકાતો દરિયો. આંગણમાં રંગોની ભાત રોજ શોભતી, આંગણમાં રંગોની ભાત રોજ શોભતી, એ ભાત આજ લાગે કાં ઠાલી. જોતીતી વાટે જ આંગણમાં સાંજ ઢળે, આજ સાંજ લઈને એ હાલી. પારવતી જાતી કે દરિયો લઈ એને સંચર્યો, પર્વત છોડીને આજ પારવતી જાતી કે દરિયો લઈ એને સંચર્યો. દીકરીનું વાલ એમ છલકાતું જાય, જેમ મોજાથી છલકાતો દરિયો. વળી વળીને કંઈક ભીંજવે કિનારા, ને તોય તો ભર્યો ને ભર્યો.